જીવનમાં આત્મકલ્યાણ માટે જ્યારે કોઈ પ્રશ્ન ઉઠે છે ત્યારે જ એક મનુષ્ય ભક્તિના માર્ગની અંદર પ્રગતિ કરી શકે છે. જેમ કે સંસારની અંદર ઘણી બધી વસ્તુ એવી હોય છે કે વસ્તુને જોઈને તરત જ આપણા મનની અંદર પ્રશ્ન ઉઠે છે. કોઈનો આકર્ષણ બંગલો જોઈએ એટલે તરત એમ થાય કે આ કોનો હશે, કેટલામાં બન્યો હશે. કોઈના હાથમાં જ્યારે મોંઘી ઘડિયાળ જોઈએ અથવા તો સોનાનો દાગીનો જોઈએ અથવા તો કોઈના હાથમાં મોબાઈલ જોઈ લીધો તો સૌથી પહેલા મનમાં એ જ પ્રશ્ન ઉઠે છે કે આ મોબાઈલ કેટલાનો હશે, આ દાગીનો કેટલાનો હશે, આ ઘડિયાળ કેટલાની હશે. પહેલો પ્રશ્ન આ ઉઠે છે. આવી રીતે આપણા પ્રાચીન ઋષિમુનિઓ, સંતો અને શાસ્ત્રોએ પણ એ વાત કીધી કે આ મનુષ્ય જીવન જે મળ્યું છે ને તે પણ બહુ મોંઘું છે અને કેટલું અણમોલ છે, એની કિંમત કેટલી છે એ જીવ તને ખબર છે. શાસ્ત્રોએ બતાવ્યું, ગુરુજનોએ આ વાત કરી અને પ્રાચીન ઋષિમુનિઓએ જ્યારે મનુષ્ય શરીર માટે આ ચર્ચા કરી, પણ પદાર્થને જોઈને મનુષ્યના મનમાં પ્રશ્ન ઉઠે છે. પણ આટલું સુંદર, આટલું કિંમતી ભગવાને જે આપણને મનુષ્ય જીવન આપ્યું છે એના માટે કોઈ સવાલ ઉઠતો નથી. જે બહુ મૂલ્યવાન છે, જે બહુ કિંમતી છે. આ શરીરની અંદર એક એક અંગની એટલી કિંમત છે કે જ્યારે કોઈ કિડનીની જરૂર હોય અને તમે ડોક્ટરને જઈને પૂછો ને ત્યારે ખબર પડે કે આ કિડની કેટલાની થાય છે. જ્યારે કોઈ વ્યક્તિને આંખની જરૂર હોય ને ત્યારે કોઈ ડોક્ટરને જઈને પૂછજો તો ખબર પડશે કે આંખની કિંમત કેટલી છે. તો આટલું મૂલ્યવાન ભગવાને આપણને જીવન આપ્યું છે, છતાં પણ આપણે આ જીવનની કિંમતને સમજતા નથી અને કેવલ માયાની અંદર, અજ્ઞાનતાની અંદર આ જીવનને મનુષ્ય સમાપ્ત કરી રહ્યો છે. પણ સમાજની અંદર જ્યારે સંતો આવે છે, જ્યારે સદગુરુ આવે છે ત્યારે એક મનુષ્યને સત્યના માર્ગની તરફ આગળ વધારે છે. તો આટલું સુંદર કિંમતી ભગવાને મનુષ્ય જીવન આપણને આપ્યું છે. તો આપણે એ ભગવાનનો ઉપકાર સમજી અને આપણા ફરજની અંદર આવે છે કે આપણે આ મનુષ્ય જીવનને શ્રેષ્ઠ કેવી રીતે બનાવવું. ભગવાને આ સુંદર જીવન, મોંઘું જીવન એટલું મૂલ્યવાન છે છતાં બિલકુલ ફ્રીમાં આપ્યું છે. ભગવાને બિલકુલ આ મનુષ્ય જીવન ફ્રીમાં આપ્યું છે. તો દરેક જીવાત્માની ફરજ બને છે કે સંસારના કામમાંથી થોડા ફ્રી થઈ અને આપણે પ્રભુનું ભજન કરી લઈએ. આપણે એવી કમાણી કરી લઈએ જે અંત સમયે જીવાત્માની સાથે જાય. એટલે આપણા સંતોએ કીધું, કરી લે કમાણી હરિ નામની રે, આવો અવસર તને નહીં મળે રે માનવી, કરી લે કમાણી હરિ નામની રે. દેહથી પ્રાણ જ્યારે છૂટશે રે, જેવો આવ્યો તેવો જાય એલા માનવી, કરી લે કમાણી હરિ નામની રે. સંતોએ કીધું કે એક હરિ નામની કમાણી છે, એ જ કમાણી અંત સમયે જીવાત્માની સાથે જવાની છે. તો એ કમાણી કરવાની છે, એવું ભક્તિનું ભાથું બાંધવાનું છે કે જે આ લોક અને પરલોક બંનેને સુધારી શકે. કારણ કે અત્યારે અવસર છે, એકવાર આ તક મળી છે અને આવો અવસર બીજી વાર મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. કારણ કે જે વસ્તુ હાથમાંથી છૂટી ગઈ છે એ ફરી વાર મળવાની નથી. આપણે જોઈએ છીએ કે આપણા હાથમાંથી બાળપણ ગયું તો જે જતું રહ્યું છે એ હવે પાછું આવવાનું. જે બાળપણ ગયું તે ગયું, તમે લાખ કોશિશ કરશો, ગમે એટલે માથાકૂટ કરશો, પણ એ બાળપણ બીજી વાર તમે મેળવી શકવાના નથી. બસ જેમ બાળપણ ગયું એમ એક દિવસ યુવાની પણ જતી રહેશે. તો યુવાની હાથમાંથી ગઈ
હવે એ બીજી વાર પાછી આવવાની નથી. બસ એવી જ રીતે જે ઘટના ઘટી ચૂકી છે, જે વસ્તુ એકવાર હાથમાંથી ગઈ છે, એ બીજી વાર મળવાની નથી. તેથી સંતોએ કીધું કે ગઈ સંપત ન સાપડે, ગયા વળે ન વાણ, ગત અવસર આવે નહીં, और ગયા ન આવે પ્રાણ. કે ગયેલી સંપત્તિ તમે મહેનત કરશો તો બીજી વાર એને મેળવી શકશો. મહેનત કરીને ધનને તમે પાછું ભેગું કરી શકો છો. દૂર દેશમાં ગયેલું વહાણ મહિના પછી કે 6 મહિના પછી એ પાછું આવી શકે છે, પણ બે વસ્તુ એવી છે જે એકવાર ગઈ તો બીજી વાર આવતી નથી. હાથમાં આવેલો અવસર અને ખોળિયામાંથી નીકળી ગયા પછી પ્રાણ, આ બે વસ્તુ પાછી આવતી નથી. તો આ જીવન છે એમાં કંઈક આપણે કરી લેવાનું છે. આ જિંદગી ભગવાને આપણને આપી છે એ અણમોલ ભેટ છે. એકવાર મળી છે, બીજી વાર મળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. અને કીધું છે કે જેમ હાથમાંથી રેતી સરકી જાય ને એવી રીતે સમય, એવી રીતે જિંદગી મનુષ્યના હાથમાંથી જઈ રહી છે. તો જાગ્યા ત્યારથી સવાર ગણી અને મનુષ્ય માત્રની એ ફરજ બને છે કે ઈશ્વરે આટલું સુંદર આ માનવનું જીવન આપ્યું છે, આટલી સુંદર આ જિંદગી આપી છે, તો આ જીવનને આપણે સદમાર્ગની તરફ લગાવીએ, સાચા માર્ગ તરફ આ જીવનને આપણે લગાવીએ, તો જ આપણી જિંદગી સફળ અને સાર્થક બને છે. બાકી માયા અને અજ્ઞાનતા આ બે વસ્તુ એવી છે કે માણસને ભવસાગરની અંદર ડૂબાડી દે છે. પણ કીધું છે કે નદીની અંદર ડૂબતા વ્યક્તિને તરવા માટે તણખલું કાફી હોય છે. તો એવી કોઈ વસ્તુની આપણે જરૂર છે. સંસારની અંદર દરેક જીવ મોહ માયાની અંદર, અજ્ઞાનતાની અંદર પોતાની જીવનરૂપી નૈયાને ડૂબાડી રહ્યો છે. પણ કોઈ એવા વ્યક્તિની જરૂર છે, કોઈ એવી વસ્તુની જરૂર છે જે આપણા જીવનને સફળ અને સાર્થક કરી શકે. કહેવાય છે કે એક રાજા પોતાની બહુ મોટી સેના લઈ અને પંજાબ તરફ જતો હતો. તો રસ્તામાં એક સિંધુ નદી આવી. સિંધુ નદી એને પાર કરવી છે, પણ સેના એટલી મોટી છે કે આટલું મોટું સૈન્યને લઈ અને નદી કેવી રીતે પાર કરે. તો રાજાને બહુ ચિંતા થાય છે કે આટલી મોટી સેનાની સાથે હું આ સિંધુ નદી કેવી રીતે પાર કરીશ. પણ એનો જે મંત્રી હતો ને બહુ કુશળ હતો, બહુ બુદ્ધિશાળી હતો. રાજાને જોઈને મંત્રી એની ચિંતાને સમજી જાય છે અને તરત જ એ મંત્રી એક મણી એ રાજાને આપે છે અને કહે છે કે મહારાજ, આ લ્યો મણી, તમારા મનમાં જે પણ કઈ ચિંતા છે ને એ ચિંતા તમારી દૂર થઈ જશે. તો રાજા વિચાર કરે છે કે ચિંતા અને આ મણી, આ કેવી રીતે મારી ચિંતા દૂર થાય. ત્યારે મંત્રી કહે છે કે મહારાજ, આ કોઈ સામાન્ય મણી નથી. રાજાને કહે છે કે ચાલો તમે નીચે ઉતરો, આપણે નદી કિનારે જઈએ. ચિંતા તો તમને એ જ વાતની છે ને કે આ નદી કેવી રીતે પાર કરવી. તો કહેવાય છે કે રાજા પોતાના મંત્રીની સાથે એ નદીના કિનારે જાય છે અને જેવા જ નદીના કિનારે ગયા એટલે મંત્રીએ રાજાને કીધું કે મહારાજ, તમારા હાથમાં જે મણી છે ને એ તમે નદીમાં મૂકો. રાજાએ મણી નદીની અંદર મૂક્યો એટલે નદીના બે ભાગ થઈ ગયા. પાણીનો પ્રવાહ જે એક તરફ જઈ રહ્યો હતો તો નદીની વચ્ચે રસ્તો થઈ જાય છે. નદીની વચ્ચે જેવો જ રસ્તો થઈ ગયો એટલે રાજા બહુ ખુશ થઈ ગયો, બહુ રાજી થઈ ગયો અને પોતાની વિશાળ સેનાને લઈ અને એ રાજા નદી પાર કરી લે છે. જેવી જ નદી પાર થઈ ગઈ એટલે મંત્રી એમ કે છે કે મહારાજ, હવે એ જ મણીને તમે પાછો નદીની અંદર મૂકો. અને જેવો જ નદીની અંદર એ મણી મૂકે છે એટલે નદી એક પ્રવાહની અંદર પાછી વહેવા લાગે છે. રાજાને બહુ ખુશી થાય કે આટલો દુર્લભ મણી. અને મંત્રીને કહે છે કે આવો મણી તો મારા રાજમહેલની અંદર હોવો જોઈએ. તો મારા રાજમહેલની અંદર રાજ ખજાનામાંથી તમારે જેટલું ધન જોતું હોય, હીરા, માણેક, મોતી, સુવર્ણ, દાગીના, તમારે જે પણ કઈ જોતું હોય તે તમે આ મણીના બદલામાં લઈ લો, પણ મને આ દુર્લભ મણી તમે આપી દો.
તો મંત્રી કહે છે કે મહારાજ, મારે એમ તો કોઈ વસ્તુની જરૂર નથી, પણ જો તમે ખરેખર મને દેવા જ માંગતા હોય તો મગધના રાજાએ તમને ભેટમાં જે ભગવાનની પ્રતિમા આપી છે ને, એ પ્રતિમા મને આપો, મારે બીજું કઈ જોતું નથી. તો રાજા કહે છે કે માંગી માંગી અને પ્રતિમા માંગી? મારા રાજમહેલની અંદર હીરા, માણેક, મોતી, સુવર્ણના આટલા કિંમતી દાગીના, આભૂષણ હતા, એમાંથી કોઈ વસ્તુ ન માંગે, માત્ર તે એક પ્રતિમા માંગી. ત્યારે મંત્રી બહુ સરસ બોલ્યો અને રાજાને કીધું કે મહારાજ, મેં તો તમને એક મણી આપી, જે સામાન્ય મણી છે, અને ઈ મણી તમને નદી પાર કરાવે, પણ એ મણીના બદલામાં મને જો ભગવાન મળી જતા હોય તો એ તો ભવસાગર પાર કરાવી દે. તો ભગવાન મળતા હોય તો મારે દાગીનાની જરૂર નથી, મારે હીરા, માણેક, મોતી આમાંથી કોઈ પણ વસ્તુની જરૂર નથી. તો કહેવાનો ભાવ એ છે કે ઈશ્વરે એવો જ મણી આપણને આપ્યો છે, અને એ મણી ક્યાં છે? તો કે આ દેહની અંદર જે ભગવાને શ્વાસ પીડા છે ને, એ શ્વાસોની અંદર નામરૂપી મણી ભગવાને મૂક્યો છે. પેલો મણી જે છે ને, એ નદી પાર કરાવે છે, અને સદગુરુની પાસેથી જો આ નામનું જ્ઞાન જાણી લીધું તો એની અંદર એટલી તાકાત છે કે જીવાત્માનો આ લોક તો સુધારે છે, પણ એ જીવાત્માને ભવસાગર પાર કરાવી દે છે. તો એ મણીને પ્રાપ્ત કરવા માટે એવા કોઈ સદગુરુની જીવનમાં જરૂર પડશે. ગુરુ વિના જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. ગુરુ વિના જીવાત્માને ક્યારેય પણ એ નામરૂપી મણી પ્રાપ્ત થઈ શકશે નહીં. તો એવા જીવનની અંદર આપણે સાચા સદગુરુની તલાશ કરીએ અને એ નામરૂપી મણીને પ્રાપ્ત કરી અને ભજન સાધના કરીએ તો જ જીવાત્મા ભવસાગરથી પાર ઉતરી શકે છે. કેટલું દુર્લભ માનવ જીવન, છતાં મનુષ્ય ફરિયાદ કરતો હોય છે કે અમારી પાસે કાંઈ નથી, અમારી પાસે સંપત્તિ નથી, પણ આટલો સુંદર ને આવો કિંમતી ઈશ્વરે નામરૂપી મણી મૂક્યો છે. તો એ મણીને, એ નામને જાણી એવા સદગુરુની તલાશ કરી, ભજન સાધના કરી અને આપણે આપણા માનવ જીવનને શ્રેષ્ઠ અને સાર્થક બનાવી દેવું જોઈએ. કારણ કે એ નામ જ ભગવાનનું એવું છે જે આપણને ભવસાગરથી પાર કરાવી શકે. બાકી સંસારના જે પદાર્થો જે છે એ મનુષ્યને આ ભવસાગરની અંદર ડૂબાડી શકે છે. ડૂબતાને તણખલું કાફી હોય છે, એમ સદગુરુ મહારાજ જીવનની અંદર નામ આપી અને જીવાત્માને આ સંસાર સાગરમાંથી પાર ઉતારે છે. બધા જ જીવ જન્મ અને મૃત્યુના કિનારે આવીને ઉભા છે. વચ્ચે મજઘડીએ એની નાવ ડૂબી છે, હવે એને તારે કોણ? એને તારવા વાળા માત્ર એક જ વ્યક્તિ છે. કોણ છે? તો કીધું, કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુજી વિના કોણ તારે, નાવ ઊભી છે સામે કિનારે, ગુરુજી વિના કોણ તારે, આ દીકરા દીકરીયું ને ઘરના વેવારું, એ તો ભજનમાં ભંગ પડાવે, સદગુરુ વિના કોણ તારે, કોણ તારે, કોણ તારે, કોણ તારે, સદગુરુ વિના કોણ તારે. સંસારની અંદર જીવાત્માને અગર તારનાર કોઈ વ્યક્તિ હોય તો એ માત્ર સદગુરુ મહારાજ છે. એ જ જ્ઞાન આપી, એ નામરૂપી મણીનો બોધ કરાવી અને જીવાત્માને સંસાર સાગરથી પાર કરાવે છે. પદાર્થ પ્રત્યેની જે આસક્તિ છે એ જીવાત્માને સંસારની અંદર ડૂબાડે છે, અને સદગુરુ જ્ઞાન આપી અને એ જીવાત્માને સંસાર સાગરથી પાર કરાવે છે. તો કહેવાનો ભાવ એ છે કે જેમ કોઈનો મોબાઈલ જોઈને મનમાં પ્રશ્ન ઉઠે છે, કોઈનું આકર્ષણ બંગલો જોઈને મનમાં પ્રશ્ન ઉઠે છે, કોઈના હાથમાં કાંડાની અંદર એ ડાયમંડની ઘડિયાળ જોઈને જેમ પ્રશ્ન ઉઠે છે ને, બસ એવો જ પ્રશ્ન જ્યારે તમને જાતે થશે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, જો આવો પ્રશ્ન મનમાં ઉઠશે અને સદગુરુની પાસે જઈ અને જ્ઞાન પ્રાપ્ત કરશે તો જરૂર એનું જીવન મહાન અને શ્રેષ્ઠ બની શકે છે. પ્રેમથી બોલો શ્રી સદગુરુદેવ મહારાજ કી.